દિવ્યેશભાઈ મજામાં હું દેવભાઈ તમારો પરિચય આપો મારું નામ દિવ્યેશભાઈ લખુભાઈ ઉડેદરા ગામ કુતિયાણા તાલુકો કુતિયાણા જિલ્લો પોરબંદર દિવ્યેશભાઈ ધણખૂટ કેવો હોવો જોઈએ ધણખૂટને ઓલાતમાં ધણખૂટ સારો હોવો જોઈએ બરાબર પછી બીજા નંબરની અંદર ધણખૂટ જાતવાન હોવો જોઈએ પછી કલરમાં વધારે પૂરતો લાલ આપણી જૂની પરંપરામાં છે પછી ધણખૂટ એવો હોવો જોઈએ કે ધણખૂટથી ગાય ફેરવા પછી કોઈ દી ગાય દૂધ બારવી ન જોઈએ અને જે ધણખૂટને ઓલાત હોય એ લાંબા સમય સુધી ઉભવી જોઈએ નકર બધાનું કહેવાનું એવું છે કે ગાયનું દૂધાણું ટૂંકું હોય પણ આપણે આ જે ધણખૂટ છે એની માનું દૂધાણું અમારે 8 મહિના પૂરા થયા ત્યાં સુધી ગાયને સામેથી મૂકીશ એટલે 8 ફેટનું દૂધ છે ગાયને 7-8 લીટર દૂધ છે બરાબર અને આ ધણખૂટ છે એ માથું કાબરું છે અને પાછળ લાલ છે બે બાજુ દેવમણિ છે અને ઉપર એને વેલ છે 14 મહિનાનો આ ધણખૂટ છે બરાબર આ ધણખૂટ છે એની માં છે એ પરબરા કરસનદા બાપુને ગાયું છે એની વેલાની છે અને બાપ છે એ બાલા હનુમાન આશ્રમ છે ન્યાના શ્યામનો છે બરાબર અને એના શ્યામ છે તે જૂને આપણી ભાવનગરી બ્લડ લાઈનનો હતો એ બાપુ લઈ આવ્યા હતા અને એ ઓલાતનો એ શ્યામ છે અને જૂનામાં જૂનો બાપુનો એ વેલો છે ગાયુંનો બાલા હનુમાન આશ્રમનો એનો આ ધણખૂટનો ખૂટ છે તો આ ધણખૂટ તમારે વેચવાનો છે હા કિંમત આપણે ઘરાગ આવશે એ પ્રમાણે નક્કી કરશું પણ આ ઓલાતની કિંમત થાય ને જ્યાં ત્યાં આપણી દેવું છે આની વંશ સારી છે આની માપ સારી છે એનો બાપ પણ બહુ સારો છે ને એની બેયની ઓલાત અત્યારે હાજરમાં છે બાલા હનુમાનની ગાયું પ્રખ્યાત છે અને ત્યાં 2 વર્ષથી બાપુ ધણખૂટ નહોતા રાખતા અને બાપાને જૂનાગઢ આશ્રમમાં આપી દીધું હતું એ પછી ધણખૂટ નહોતા રાખતા નકે એ ગાયું અત્યારે બાલા હનુમાન આશ્રમ છે નાની માં પણ હતા આપણી પાસે હાજર છે 8મો મહિનો ઘાપ 9મો મહિનો બેસી ગયો અને મૂકી અને 2 દિવસ 4 દિવસ એની માં છે એ ત્યાં હાજર છે એની માનું નામ ગોપી છે અને એની માં 14 મહિના સુધી દોઈ અને 8મો મહિનો પૂરો થયો 9મો મહિનો બેઠો તો હજી મૂકી અને 4 દિવસ થયા એની માં પણ હોજી છે ધણખૂટ કે ગાય ગમે એ હોજા હોવા જોઈએ દોવામાં ગમે એને દોવા દઈએ